જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું રૂ જેવા પોચા દહીં વડા. મેં અહીં વડામાં ઈનો કે સોડાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, તો પણ તે ખૂબ જ પોચા અને સ્પોન્જી બનશે. અને તેની સાથે સાથે મેં દહીં વડાનો સિક્રેટ મસાલો પણ શેર કર્યો છે, તો આ વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. મેં અહીં 2 કપ અડદની દાળને 4 કલાક માટે પાણીમાં પલાળી લીધેલ છે. તમે જોઈ શકો છો કે દાળ પલાળીને ડબલ થઈ ચૂકી છે. હવે આપણે આ દાળને મિક્સી જારમાં લઈ લઈશું અને એકદમ ફાઇન પીસવાનું છે. પીસતી વખતે બિલકુલ પાણી એડ નથી કરવાનું. અડદની દાળ ચીકણી હોવાથી જલ્દી પીસાતી નથી, એટલે આપણે થોડી થોડી દાળ પીસીશું અને આ રીતેથી બધી જ દાળ પીસી લઈશું. તમે જોઈ શકો છો કે દાળ પીસાઈ ગઈ છે. મેં બિલકુલ પાણી એડ નથી કર્યું. અહીં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. જો તમને જીરાનો ટેસ્ટ પસંદ હોય તો તમે જીરું પણ એડ કરી શકો છો. આપણે ઈનો કે સોડાનો બિલકુલ યુઝ નથી કરવાનો. જો તમે આ ટ્રીકથી વડા બનાવશો તો વડા એકદમ પોચા અને સોફ્ટ થશે. માટે સતત ફીણવાનું છે. આપણે હાથેથી મિક્સ કરીશું. તેને બીજી દિશામાં બિલકુલ નથી ફીણવાનું, એક જ દિશામાં કન્ટિન્યુઅસલી ફીણવાનું છે. જો બીજી દિશામાં ફીણીશું તો અંદર જે હવા ભરાઈ હશે તે નીકળી જશે. મારે 10 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે ચેક કરીશું કે બેટર રેડી થયું છે કે નહીં. તે માટે એક વાટકામાં થોડું પાણી લઈ તેમાં થોડું બેટર ઉમેરો. જો બેટર ઉપર તરે તો વડાનું ખીરું રેડી છે, અને નીચે બેસી જાય તો ફરીથી આપણે 2 થી 3 મિનિટ માટે ફેરવીશું. હવે આપણે વડા બનાવીશું. આ રીતે પાણીવાળો હાથ કર્યો, થોડું હાથમાં ખીરું લેવાનું છે અને હાથની મદદથી તેને થોડો ગોળ શેપ આપવાનો છે અને મીડિયમ તેલમાં ધીમા તાપે એકદમ તળવાના છે. ગેસ હંમેશા મીડિયમ જ રાખો. ફાસ્ટ ગેસ પર તળવાથી વડા બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, એટલે ધીમા ગેસથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. આપણે અહીં વડાના બેટરમાં સોડાનો ઉપયોગ નથી કર્યો, તો પણ આપણા વડા સાઇઝમાં ડબલ થઈ ગયા છે. હવે આ રીતે વડાને થોડી થોડી વાડે ફેરવતા રહેવાનું છે, જેથી વડા અંદરથી કાચા ન રહે. આપણા વડા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. હવે આપણે તેને ટીશ્યુ પેપર પર નીકાળી લઈએ. બધા વડા રેડી થઈ ગયા છે. હવે આપણે ચેક કરી લઈએ કે તે અંદરથી પણ ચડી ગયા છે કે નહીં. વડા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે. વડાને એકદમ ઠંડા કરવાના છે. ત્યારબાદ આપણે વડાને પાણીમાં નાખીશું. વડા ગરમ હોય ત્યારે તેને બિલકુલ પાણીમાં નથી નાખવાના, ઠંડા થયા પછી જ પાણીમાં નાખવાના છે. આ રીતે 20 મિનિટ માટે પાણીમાં રહેવા દેવાના છે. ઢાંકીને તેને સાઈડમાં મૂકી દઈએ. વડા પલળે ત્યાં સુધીમાં આપણે વડા માટેનું દહીં રેડી કરી લઈએ. તે માટે મેં અહીં 500 ml જેટલું ઘરે જ મેળવેલું દહીં લીધેલું છે. દહીં ખાટું નથી લેવાનું અને દહીંમાં પાણી પણ ન હોવું જોઈએ. હવે આ રીતે એક બાઉલ ઉપર ચાળણી મૂકો, તેમાં બધું દહીં એડ કરી દો. તેમાં 4 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ, 1/2 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલો સંચળ પાવડર એડ કરો. હવે આ રીતે ચમચીની મદદથી મિક્સ કરીને બધું દહીં બીજા બાઉલમાં નીકાળી લઈએ. અહીં આપણે બ્લેન્ડરનો બિલકુલ યુઝ નથી કરવાનો, નહીં તો દહીં ખૂબ જ પાતળું થઈ જશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ક્રીમી ટેક્સચર આવી ગયું છે. હવે આપણે તેને રેફ્રિજરેટરમાં ઠંડુ કરવા માટે મૂકી દઈએ. હવે આપણે દહીં વડાનો સિક્રેટ મસાલો રેડી કરીશું. આ મસાલો એડ કરવાથી દહીં વડાનો ટેસ્ટ બહાર જેવો જ આવશે. તો તે માટે એક પેનમાં 2 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન મરી નાખીને શેકી લેવાના છે. અજમો એડ કરવાથી પેટમાં ચૂક નથી આવતી. આ રીતે બધું બરાબર શેકી લેવાનું છે. બધું બરાબર શેકાઈ ગયું છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ સ્ટેજ ઉપર તેમાં 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરવાનો છે અને બરાબર તેને મિક્સ કરી લો. આ મસાલાને એકદમ ઠંડો કરવાનો છે. પછી તેને મિક્સી જારમાં લઈશું અને ફાઇન પાવડર બનાવીશું. ખૂબ જ સરસ મસાલાની સ્મેલ આવી રહી છે. આ મસાલો એડ કરવાથી દહીં વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. બહાર દહીં વડામાં આ જ મસાલો યુઝ કરવામાં આવે છે. તમે આ મસાલાને એરટાઇટ ડબ્બામાં ભરીને 2 મંથ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને 15 થી 20 દિવસ માટે બહાર પણ તે સારો રહે છે. દહીં વડા પાણીમાં રાખ્યા તેની 20 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે આ રીતે હળવા હાથેથી દબાવીને પાણી નીકાળી લઈશું. બધું પાણી નથી નીકાળવાનું. મેં બધા વડામાંથી પાણી નીકાળી લીધેલું છે. આપણે દહીં વડાને એસેમ્બલ કરીશું. મેં ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી અગાઉ જ રેડી કરી લીધેલ છે. વડાને દહીંમાં ડીપ કરતા જાઓ અને સર્વિંગ પ્લેટમાં લો. અહીં મેં 5 થી 6 વડા લીધેલા છે. તેના પર દહીં વડાનો મસાલો સ્પ્રિંકલ કરો. તેના પર ગ્રીન ચટણી એડ કરો. ગ્રીન ચટણી થીક જ લેવાની છે. ત્યારબાદ તેની ઉપર ખજૂર આમલીની ચટણી એડ કરો.
ફરીથી દહીં એડ કરો. મને દહીં વધારે પસંદ છે એટલે હું વધારે દહીં એડ કરું છું. તેના પર મસાલો સ્પ્રિંકલ કરો અને જો તમને તીખાશ પસંદ હોય તો તમે વધુ ગ્રીન ચટણી પણ એડ કરી શકો છો. અહીં આપણે દહીં અને બંને ચટણીઓ ઠંડી જ લેવાની છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ચટણીઓ વધારે ઓછી કરી શકો છો. હવે તેના પર દાડમના દાણા એડ કરો. જો દાડમના દાણા ન હોય તો તીખી બુંદી કે સેવ પણ યુઝ કરી શકો છો. તો આપણા એકદમ ચીલ્ડ દહીં વડા રેડી છે. દહીં વડા ઠંડા ખાવાની ખૂબ મજા આવે છે, તો તેને ઠંડા સર્વ કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.